નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવમા ધોરણમાં સંસ્કૃતમાં પાઠ 16 એના 3 શ્લોકો કરાવડાવ્યા હતા આપણે. હવે પછીના શ્લોકોનું શબ્દશઃ ભાષાંતર આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, એ 3 શ્લોકોમાંથી બીજો શ્લોક કંઠસ્થ કરવાનો હતો, જે તમે કરી દીધો હશે. તો હવે આપણે જોઈશું ચોથો શ્લોક. જે કંઈ ચલાવવામાં આવે એ રોજે રોજ લખજો અને તૈયાર પણ કરજો, જેથી કરી અને તમને અગવડતા પડે નહીં. ચોથો શ્લોક છે, પ્રાપ્તાસી સ્વલ્પ સંતુષ્ટ સુનિદ્રહ શીઘ્ર ચેતન પ્રભુ ભક્તસ્ય સુરસ્ય જ્ઞાતવ્યા સ્વગુણાની શક્તિ. કૂતરાના 6 ગુણો અહીંયા આગળ બતાવવામાં આવે છે. પ્રાપ્તાસી, પ્રાપ્તાસી એટલે મળેલું ખાનાર. પ્રાપ્તાસી મળેલું ખાનાર, જે કંઈ એને નાખવામાં આવે છે એ જે ખાય છે, ખાવા માટે કંઈ દોડધામ કરતું નથી. સ્વલ્પ સંતુષ્ટ, સ્વલ્પ સંતુષ્ટ, સ્વલ્પ સંતુષ્ટ, થોડામાં સંતોષ રાખનાર, થોડામાં સંતોષ રાખનાર. સુનિદ્રહ, સુનિદ્રહ એટલે સારી રીતે ઊંઘનાર. સુનિદ્રહ સારી રીતે ઊંઘનાર. ઝડપથી અને વ્યવસ્થિત રીતે સૂઈ પણ શકે છે. શીઘ્ર ચેતન, જરા પણ કોઈનો પગરવ થાય તો તરત જ જાગી પણ જાય છે. શીઘ્ર ચેતન, ઝડપથી જાગી જનાર. પ્રભુ ભક્ત, પ્રભુ ભક્ત, સ્વામી ભક્ત કહેવાય છે કે કૂતરા જેવું વફાદાર પ્રાણી કોઈ હોતું નથી. પોતાના સ્વામીને જે પોતાને પાળ્યું છે એને તે વફાદાર રહે છે. સ્વામી ભક્ત. સુર એટલે સુરવીર, સુરવીર. જ્ઞાતવ્ય, જ્ઞાતવ્ય જાણવા જોઈએ, જાણવા જોઈએ. સ્વગુણાની શક્તિ, કૂતરાના 6 ગુણો. તો જોઈએ આપણે ફરીથી ભાષાંતર. મળેલું ખાનાર, થોડામાં સંતોષ રાખનાર, સારી રીતે ઊંઘનાર, ઝડપથી જાગી જનાર, સ્વામી ભક્ત અને સુરવીર. કૂતરાના આ 6 ગુણો આપણે જાણવા જોઈએ. કૂતરાના કેટલા ગુણો જાણવા જોઈએ? 6. કયા કયા એવો પ્રશ્ન પૂછાય તો, મળેલું ખાનાર, થોડામાં સંતુષ્ટ રહેનાર, સારી રીતે ઊંઘનાર, ઝડપથી જાગી જનાર, સ્વામી ભક્ત અને સુરવીર, એવા કૂતરાના આ 6 ગુણો છે જે આપણે જાણવા જોઈએ. કૂતરું એ વફાદાર પ્રાણી ગણાય છે. પોતે પોતાના સ્વામીને એટલો જ વફાદાર રહે છે. જરા પણ એના ઘરમાં કોઈ અજાણ્યા માણસનો પગરવ થાય તો તરત જ એ ભસી અને એને ભગાડી પણ મૂકે છે. કોઈ ચોર ચોરી કરવા આવનાર આવે તો એની સામે બહાદુરીથી લડે પણ છે. વળી ઝડપથી કોઈનો શેરીમાં કે મહોલ્લામાં
કૂતરું સૂતું હોય તો કોઈ અજાણે માણસનો પકડાવ થાય તો તરત જ જાગી પણ જાય છે. વળી જે તેને જેટલું આપવામાં આવે એટલું એ ખાય છે, જે બધા નાખે છે એ ખાય છે. થોડામાં સંતુષ્ટ પણ એ રહી શકે છે અને સારી રીતે ઊંઘી પણ શકે છે. તો આવા કૂતરાના આ 6 ગુણો છે, એની પાસેથી આપણે પણ એટલી એવી રીતે એવા ગુણો શીખવા જોઈએ કે આપણી જોડે જે કંઈ છે એમાં સંતોષ માનવો જોઈએ, પોતાના શરીરની તંદુરસ્તી માટે સારી રીતે ઊંઘવું જોઈએ. વળી આપણામાં ઝડપથી જાગી જવાની વૃત્તિ પણ હોવી જોઈએ. એકદમ ઊંઘવું પણ એ આપણા માટે જોખમકારક ગણાય છે, નગરોળની જેમ. વળી આપણે આપણા જીવનમાં હંમેશા વફાદારીપૂર્વક જીવવું જોઈએ અને બહાદુરી પણ ધરાવવી જોઈએ. તો આ ગુણ આપણે શીખવાના છે કૂતરા પાસેથી. ફરીથી આપણે ભાષાંતર લખીએ છીએ. મળેલું ખાનાર થોડામાં સંતોષ રાખનાર સારી રીતે ઊંઘનાર ઝડપથી જાગી જનાર સ્વામી ભક્ત અને સુરવીર કૂતરાના આ 6 ગુણો આપણે જાણવા જોઈએ. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આ શ્લોકના શબ્દાર્થ અને ભાષાંતર નોટમાં લખવાનું છે. અર્થ વિસ્તારની રીતે પણ આ શ્લોક પૂછાતો હોય છે. શ્લોક પૂર્ણ પણ કરવાનો છે તો મોડે કરી દેવાનું. ત્યાર પછી આપણે જોઈશું 5મો શ્લોક. અવિશ્રામં વહેદ ભારમ શીતોષણ ચ ન વિંદતે વિંદતે સ સંતોષ તથા નિત્યમ ત્રીણી શિક્ષેત ગર્ભવાય. ગધેડાની આપણે ઉપેક્ષા કરતા હોઈએ છીએ છતાં પણ એની પાસેથી કંઈક શીખવા જેવું છે. અવિશ્રામમ વહેત ભારમ, અવિશ્રામ થાક્યા વગર વહેત ઉપાડનાર ભારમ, ભાર થાક્યા વગર ભાર ઉપાડનાર શીતોષ્ણમ શીત વત્તા ઉષ્ણમ ઠંડી અને ગરમીની ન વિંદતી પરવા ન કરનાર સસંતોષ તથા તેમજ નિત્યમ હંમેશા સસંતોષ સંતોષ રાખનાર ત્રીણી ત્રણ શિક્ષેત શીખવા જોઈએ ગર્દ ભાત ગધેડા પાસેથી. જોઈએ શબ્દાર્થ આપણે. અવિશ્રામ થાક્યા વગર વહેર ભાર ભાર
ઉપાડના 12 ઉપાડના શીતોષણ શીત વત્તા ઉષ્ણ ઠંડી અને ગરમી ના વિંદાતી પરવા ન કરતા સ સંતોષ સ સંતોષ હંમેશા અરે સંતોષ રાખના નિત્યમ હંમેશા ફરીથી ભાષાંતરની રીતે જોઈએ તો આપણે થાક્યા વગર ભાર ઉપાડનાર ઠંડી અને ગરમીની પરવા ન કરનાર તેમજ હંમેશા સંતોષ રાખનાર ગધેડા પાસેથી આ ત્રણ ગુણો આપણે શીખવા જોઈએ. કયા કયા ત્રણ ગુણો છે? થાક્યા વગર ભાર ઉપાડનાર, ગમે તેટલું એના ઉપર ભાર નાખવામાં આવે તો પણ એ ચાલ્યા કરે છે, જરા પણ એ કંઈ કરતું નથી, ગમે તેટલો ભાર એના ઉપર લાદવામાં આવે તો પણ. એટલે થાક્યા વગર ભાર ઉપાડનાર. આપણે પણ આપણા જીવનમાં ક્યારેય હતાશા અનુભવવી જોઈએ નહીં, કે થાક લાગ્યો એવું ક્યારેય બતાવવું જોઈએ નહીં. જો આપણે જીવનમાં પ્રગતિ સાધવી હોય તો હંમેશા દોડતું જ રહેવું જોઈએ. કહેવાય છે કે દોડતાનું નસીબ જ દોડતું રહે છે, બેઠેલાનું નસીબ બેઠું જ રહે છે. શીતોષ્ણ જ ન વિંદતિ, ઠંડી અને ગરમી, ગધેડાને ગમે તેવો તડકો હોય કે ઠંડી હોય એ બિચારું ભાર ઉપાડી અને ચાલ્યા જ કરતું હોય છે, ઠંડી કે ગરમીની એ પરવા કરતું નથી. તેમજ હંમેશા સંતોષ રાખનાર, સંતોષી જીવ સદા સુખી. તો આપણે પણ આપણા જીવનમાં સંતોષ રાખવો જોઈએ. તો આ ત્રણ ગુણો આપણે ગધેડા પાસેથી શીખવાના છે. ભાષાંતરમાં જોઈએ આપણે તો થાક્યા વગર ભાર ઉપાડનાર, ઠંડી અને ગરમીની પરવા ન કરનાર તેમજ હંમેશા સંતોષ રાખનાર ગધેડા પાસેથી આ ત્રણ ગુણો શીખવા જોઈએ. પાંચમો શ્લોક અહીંયા આગળ પૂરો થાય છે. હવે આપણે જોઈશું છઠ્ઠો શ્લોક. ગુઢ ગાર્હસ્થ્ય ચાતુર્યે કાલે ચાલય સંગ્રહ અપ્રમાદમ અનાલસ્યમ પંચ શિક્ષેત વાયસાત. વાયસાત, વાયસ એટલે કાગડો. કાગડા પાસેથી કેટલા ગુણો શીખવા જોઈએ? પાંચ. કયા કયા? તો એ આપણે હવે જોઈશું. ગુઢ
गार्हस्थ्य गुप्त गृहस्थ जीवन चातुर्य चतुराई काले योग्य समय चालय संग्रह आलय संग्रह माळो बनावो योग्य समय माळो बनावो अप्रमादम प्रमादम એટલે આળસ અપ્રમાદમ એટલે આળસનો અભાવ અનાલસ્ય ઉદ્યમશીલતા પંચ પાંચ શિક્ષે તો શીખવા જોઈએ માય સાત કાગડા પાસેથી આ પાંચ ગુણો આપણે શીખવા જોઈએ ગુડ ગાર્હસ્થ્ય ગુડ ગાર્હસ્થ્ય ગુપ્ત ગૃહસ્થ જીવન કાલે યોગ્ય સમય આલય સંગ્રહ માળો બનાવો અપ્રમાદમ પ્રમાદમ એટલે આળસ એનું વિરોધી થાય છે અપ્રમાદમ આળસનો અભાવ અનાલસ્ય ઉદ્યમશીલતા ઉદ્યમશીલતા આલસ્ય એટલે આળસ આલસ્ય એટલે આળસ વાયસ્ય એટલે કાકડો એનું સમાનાર્થી થાય છે કાકો ફરીથી જોઈએ તો ગુપ્ત ગૃહસ્થ જીવન ચતુરાઈ યોગ્ય સમયે માળો બનાવવું આળસનો અભાવ અને ઉદ્યમશીલતા આ પાંચ ગુણો કાકડા પાસેથી શીખવા જોઈએ ચાતુર્યમ એટલે ચતુરાઈ વાસન તરફ જોઈએ આપણે ગુપ્ત ગૃહસ્થ જીવન ચતુરાઈ યોગ્ય સમયે માળો બનાવો આળસનો અભાવ અને ઉદ્યમશીલતા આ પાંચ ગુણ કાગડા પાસેથી શીખવા જોઈએ આ પાંચ ગુણો કાગડા પાસેથી શીખવા જોઈએ બરાબર તો આ છ શ્લોકોનું ભાષાંતર આપણે કરાવડાવ્યું છે હવે થોડાક પ્રશ્નો આપણે જોઈ લઈએ
છ શ્લોકોમાંથી કેટલા પ્રશ્નો હું બોર્ડ ઉપર લખું છું જે તમારે લખવાના છે. પહેલો પ્રશ્ન છે, કોની કોની પાસેથી કેટલા ગુણ શીખવા જોઈએ? બીજો પ્રશ્ન છે, સિંહ પાસેથી કયો ગુણ શીખવો જોઈએ? બગલા પાસેથી કયો ગુણ શીખવો જોઈએ? કૂતરા પાસેથી કેટલા અને કયા ગુણો શીખવા જોઈએ? પાંચમું, ગધેડા પાસેથી કેટલા અને કયા ગુણો શીખવા જોઈએ? ભુક્ત ગૃહસ્થ જીવન ચતુરાઈ આ ગુણ કોની પાસેથી શીખવા જોઈએ? બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આ છ પ્રશ્નોના જવાબ તમારે નોટબુકમાં લખવાના છે. બે શ્લોકોનું ભાષાંતર હવે પછીના તાસમાં આપણે લઈશું. અસ્તુ.